વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ભાવનગરના અને રાજકોટના પ્રખ્યાત ભૂંગળા બટાટા અને મારા ઘરની સંક્રાંતની સ્પેશિયલ આઈટમ છે। મારા છોકરાઓને 5 વાગ્યાનો નાસ્તો તો ભૂંગળા બટેટા જ જોઈએ અને સંક્રાંતના દિવસે તો ખાસ। તો આજે આપણે બનાવીશું ભૂંગળા બટેટા। તો આ બટેટા મેં ધોઈ લીધા છે, સરસ મીઠું નાખીને આપણે બાફી લેશું। गैस पर આપણે કુકર રાખી દીધું છે અને આપણે 4 સીટી કરી લઈશું। એટલે આપણા બટેટા આખા છે એટલે બફાતા વાર લાગે એટલે 4 સીટી કરવી પડશે। આપણે 2 ગાંઠિયા લસણના લીધા છે અને બાકી તો રેગ્યુલર મસાલાનો જ આપણે ઉપયોગ કરશું। આપણા બટેટા બફાય ત્યાં આપણે લસણ ખાંડી લેશું। અડધી ચમચી આપણે એમાં જીરું ઉમેરશું। અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખશું એટલે આપણા લસણ વ્યવસ્થિત ખંડાઈ જાય। અને જે તમને અવાજ આવતો હોય, આજે સંક્રાંતિ છે તો આજુબાજુનો અવાજ આવે જ છે અને લાઇટ પણ નથી, તો સેજ ઝાંખું આવે તો સોરી, વિડીયોમાં બહુ વ્યવસ્થિત ન દેખાય। તો અહીંયા 2 ચમચી આપણે કાશ્મીરી મરચું નાખશું અને સરસ ખાંડી લેશું આપણે। પછી આપણે એકદમ સરસ દસ્તાથી ખાંડી લેવાનું એટલે આપણું મરચું ફેરવાય જાય। અહીંયા મને એવું લાગે છે કે આપણું મરચું થોડુંક ઓછું પડ્યું છે તો 1 ચમચી અહીંયા વધારે ઉમેરીશું। તો હવે એને પણ સરસ ખાંડી લેશું અને બધું સરસ મિક્સ થઈ જશે। અહીંયા આપણે હવે ભૂંગળા તળવાના છે। તો અહીંયા જો ભૂંગળા મેં લીધા છે અને ગેસ ઉપર આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને આ ભૂંગળા મેં બજારમાંથી તૈયાર લીધા છે। આ મોટા છે, આમાં નાના પણ આવે છે, 2 જાતના આવે છે। જેવા આપણે પસંદ એનથી પણ નાના ભૂંગળા આવે છે બજારની અંદર, જે તમને ફાવે એ લાવવાના, આપણા છોકરાઓને ભાવે એવી રીતે લાવવાના। અને બહારનો કંઈ અવાજ આવતો હોય તો આ સંક્રાંતિ છે એટલે અગાસી ઉપર બધા હોય ને અવાજ કરતા હોય અને જે છોકરાઓ વગાડતા હોય એના શું કંઈક કહેવાય, ભૂપા ભૂપા કહેવાતા હશે, એનો અવાજ આવતો હોય તો ધ્યાન બહાર કરજો પ્લીઝ। તો આપણે હવે તેલ થઈ જાય એટલે આ ભૂંગળા તળી લેશું। અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે ભૂંગળા તળી લેશું। આવી રીતે આપણે થોડા થોડા નાખતા જઈશું અને આપણે તળતા જઈશું। અહીંયા આપણે ભૂંગળા તળી લીધા છે અને એક સાઈડ ઉપર રાખી દઈએ અને જે આપણે ભૂંગળા તળેલું તેલ હતું, વધારે તેલ હતું, એ કાઢી લીધું અને એમાં જ આપણે વઘાર કરશું અને અહીંયા આપણે મસાલો બધો તૈયાર કરશું। આપણે જે ચટણી ખાંડેલી એક વાટકામાં કાઢી લેશું અને મસાલો કરશું। અહીંયા અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું અને સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું। અહીંયા આપણે ચટણીમાં પાણી નાખીને બરાબર મિક્સ કરશું। આ ચટણી ખાંડી અને એમાં પાણી ઉમેરીએ તો આપણે જે વઘાર કરીએ તો આપણો મસાલો બળી ન જાય એટલા માટે આપણે અહીંયા પાણી ઉમેરીએ છીએ। પછી અહીંયા આપણે થોડુંક પાણી ઉમેરશું। આ લસણિયા બટેટા પણ કહેવાય છે। આ બટેટા 2 રીતે થાય છે, તેલવાળા વઘાર કરીને થાય છે અને એક બટેટા એવી રીતે થાય છે કે બટેટા બાફી અને આ લસણવાળો મસાલો પાણીથી કાલવી અને સીધા પાણીમાં મૂકી અને સીધો બટેટાની ઉપર રેડી દેવાનો હોય છે। તો આપણે આજે તેલવાળા બટેટા બનાવશું, તેલમાં વઘાર કરીને। પછી અહીંયા પાણી નાખશું આપણે અને બધું સરસ મિક્સ કરી લેશું। અહીંયા આપણે કાશ્મીરી મરચુંનો જ ઉપયોગ કર્યો છે એટલે બહુ તીખા નહીં થાય, માપે જ થશે એકદમ। અહીંયા મેં 1.5 થી પોણા 2 કિલો જેટલા બટેકા લીધેલા છે। અહીંયા 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું અને જે મસાલો આપણે કરેલો એ અહીંયા ઉમેરી અને સોતરી લેશું। સરસ આપણે મસાલાને સોતરી લેશું એટલે એનો સ્વાદ બહુ સરસ આવે છે।
આપણા મસાલામાંથી એકદમ પાણી શોષાઈ જાય ત્યાં સુધી આપણે આ મસાલાને સુતરવાનો છે. તેલ એકદમ છૂટું પડી જાય એટલે આપણે એમાં બટેટા ઉમેરી દઈશું. અહીંયા આપણું એકદમ તેલ છૂટું પડી ગયું છે અને અહીંયા આપણે બટેકા ઉમેરી દઈશું. બટેકા તૂટી ન જાય એવી રીતે આપણે હળવે હાથે બધું મિક્સ કરી દઈશું. અહીંયા બધું સરસ એકદમ મિક્સ કરી લેવાનું આપણે. આપણા બટેકામાં એકદમ મસાલો ચડી ગયો છે. એકદમ આવી રીતે મિક્સ કરી દેવાનું. આપણા બધા બટેકા એકદમ કોટ થઈ જાય એવી રીતે આપણે મસાલાને આપણે આમાં ભેળવી દેવાનો. ધીમે ધીમે ફેરવવાનું. આપણા બટેકા તૂટી ન જાય એવી રીતે ફેરવવાનું. તો અહીંયા આપણા બટેકા તૈયાર છે. અહીંયા આપણા બટેકા તૈયાર થઈ ગયા છે અને ઉપર થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈશું. ભૂંગળા બટેટા બનાવવા માટે બટેટી આપણી નાની બટેટી હોય એની જ પસંદગી કરવી અને નાના બટેકા જ લેવાના. અથવા તો ન હોય અને બાળકોને ખાવાનું મન થયું જ હોય અને બનાવવા પડે એવું હોય તો મોટા બટેકા લઈ અને પીસ કરીને પણ આવી રીતે આપણે મસાલાવાળા બટેકા બનાવી શકીએ. અને આમ બટેકામાં આપણે ખાટી મીઠી ચટણી પણ ખાટી મીઠી ચટણી નાખીને અને ડુંગળી નાખીને પણ ખાઈ શકીએ. તો મારા બાળકોને એટલે કે મારા છોકરાઓને આવી રીતે જ બટેટા ભૂંગળા ભાવે છે તો હું આવી રીતે જ બનાવું છું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગે છે. તો મને નવી નવી રેસીપી બનાવવાનો વધુ આનંદ આવે. તો આવજો.